હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. મેંગોઝ આર ઇન સિઝન. તો આજે હું તમારી સાથે શેર કરીશ મેંગોમાંથી બનતી એકદમ સુપર ડિલિશિયસ, ઇઝી અને ફાસ્ટ બનીને તૈયાર થઈ જાય એવી રેસીપી. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. મેંગોની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે એટલે મેંગો માર્કેટમાં અત્યારે ઇઝીલી મળી જાય છે. અહીંયા મેં રત્નાગીરી હાફૂસ લીધી છે. તમારી પાસે માર્કેટમાં જે પણ અવેલેબલ મેંગો હોય એનો યુઝ તમે આ રેસીપી માટે કરી શકો છો. પણ કેસર અને હાફૂસ જે કેરી છે એનો ટેસ્ટ આ રેસીપીમાં ખૂબ જ સરસ લાગશે. હવે આપણે કેરીને એકદમ સારી રીતે પહેલાં વોશ કરી લેવાની છે. ત્યારબાદ આપણે આ રીતે સાઈડથી બે મોટા મોટા પીસીસમાં કટ કરી લઈશું અને એ પીસને આપણે વચ્ચેથી આ રીતે વર્ટિકલ હોરિઝોન્ટલ કટ લગાવીને સ્ક્વેર પીસમાં કટ કરીશું. આ રેસીપી સ્પેશિયલી જે મેંગો લવર્સ છે એના માટે ડેડિકેટેડ છે, ખૂબ જ ભાવશે. તો હવે આપણે નીચેથી પ્રેસ કરશું તો આ રીતે એના પીસીસ અલગ અલગ થઈ જશે. ચાકુ વડે આપણે પીસીસને અલગ કરી લઈશું. હું તમને આગળ બીજી મેથડ પણ બતાવીશ, એ પણ એકદમ ઇઝી છે. તમને જે પણ મેથડ ઇઝી લાગે એ મેથડનો તમે યુઝ કરી શકો છો કેરીના પીસીસ કરવા માટે. તો અહીંયા મેં બીજા પીસ પણ લઈ લીધું છે. હવે એ પીસને પણ આપણે આ રીતે વર્ટિકલી હોરિઝોન્ટલ કટ કરી સ્ક્વેર પીસીસ માટે તૈયાર કરી લઈશું. હવે આપણે સ્પૂનની મદદથી આ રીતે એકદમ આસાનીથી સ્ક્વેર પીસીસ તમારા નીકળી જશે. તો તમને જે પણ મેથડ કમ્ફર્ટેબલ લાગે, જે ઇઝી લાગે એ મેથડનો તમે પીસીસ કરવા માટે યુઝ કરી શકો છો. તમે મેંગોનો યુઝ કરીને કઈ કઈ રેસીપી બનાવો છો એ પણ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને તમે મેંગોની બીજી કઈ રેસીપી જોવા માંગો છો એ પણ મને કમેન્ટ કરજો, હું તમારા સાથે જરૂરથી શેર કરીશ. તો અહીંયા મેં 2 કેરીના પીસીસ કરી લીધા છે. હવે આપણે મિક્સર જાર લઈશું. મિક્સર જારમાં પીસીસને એડ કરી એનો પલ્પ બનાવી લઈશું. આપણે પાણી બિલકુલ પણ એડ નથી કરવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાણી એડ કર્યા વગર જ આપણે એને ક્રશ કરી પલ્પ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેંગોનો પલ્પ બનાવીને તૈયાર કરી લીધો છે. હવે આપણે આ પલ્પને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે જે આપણે આ પલ્પ તૈયાર કર્યો છે એમાંથી આપણે થોડો પલ્પ 2 થી 3 ટેબલસ્પૂન જેટલો પલ્પ એક બીજા બાઉલમાં કાઢી લઈશું અને એને આપણે યુઝ કરશું ગ્લેસ બનાવવા માટે. તેના માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને જે 2 થી 3 ટેબલસ્પૂન આપણે જે મેંગોનો પલ્પ લીધો હતો એ પલ્પને આપણે પેનમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે તેમાં 2 ટેબલસ્પૂન ખાંડ ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરશું. ખાંડ આપણી એકદમ સરસ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી હલાવતા રહેવાનું છે. તો જેમ જેમ ખાંડ મેલ્ટ થશે તેમ આપણો જે પલ્પ છે એકદમ સરસ શાઇનિંગવાળો થઈ જશે. તો પલ્પ આપણો બનીને તૈયાર છે, એને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને મિક્સિંગ બાઉલમાં આપણે 1 કપ એકદમ ઠંડી વ્હિપ્ડ ક્રીમ લઈશું. તો તમે કોઈ પણ બ્રાન્ડની વ્હિપ્ડ ક્રીમનો યુઝ કરી શકો છો, માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે. અને તમારી પાસે જો લિક્વિડ વ્હિપ્ડ ક્રીમ ના હોય તો તમે આ ટાઈપનો વ્હિપ્ડ ક્રીમનો પાવડર આવે છે, માર્કેટમાં મળે છે, કોઈ પણ બ્રાન્ડનો તમે લઈ શકો છો અને પાછળ ઇન્સ્ટ્રક્શન આપી હોય છે એને કઈ રીતે યુઝ કરવો, તમે એ પણ યુઝ કરી શકો છો. હવે આપણે બીટર લઈશું અને બીટરના હેલ્પથી આપણે ક્રીમને બીટ કરવાની છે. તમારી પાસે બીટર ના હોય તો તમે વિસ્કરનો યુઝ પણ કરી શકો છો, પણ થોડો ટાઈમ વધારે લાગશે એમાં. વ્હિપ ક્રીમ એકદમ ઠંડી હોવી જોઈએ. તમે ફ્રીઝરમાં સ્ટોર કરી હોય તો યુઝ કરવાના 7-8 કલાક પહેલાં ફ્રીઝમાં લઈ લેવી અને એકદમ આ લિક્વિડ ફોર્મમાં આવી જવી જોઈએ. ત્યારબાદ લો સ્પીડ રાખી 1 થી 2 મિનિટ સુધી આપણે એને બીટ કરશું અને 1 થી 2 મિનિટ બાદ આપણે હાઈ સ્પીડ ઉપર વધુ 3 થી 4 મિનિટ એને બીટ કરવાની છે. તમે જેમ જેમ ક્રીમને બીટ કરશો એકદમ સરસ લાઇટ અને ફ્લફી થઈ જશે. તો લગભગ 3 થી 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે સોફ્ટ પીક આવી ગયા છે. હવે આપણે 1/4 કપ કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું. તમારી પાસે કન્ડેન્સ મિલ્ક ના હોય તો તમે 1/4 કપ પાવડર શુગર એટલે કે દળેલી ખાંડ પણ યુઝ કરી શકો છો. હવે આપણે ફરીથી હાઈ સ્પીડ ઉપર વધુ 2 મિનિટ સુધી ક્રીમને બીટ કરી લઈશું, જેથી કન્ડેન્સ મિલ્ક ક્રીમ સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તો આપણી ક્રીમ જે છે એ બીટ થઈને પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે પલ્પ બનાવ્યો હતો એ પલ્પ ક્રીમમાં આપણે
થોડો થોડો ઉમેરી મિક્સ કરતા જઈશું. એકદમ હળવે હાથે આપણે મિક્સ કરવાનું છે. તો આ જ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં હળવે હાથે મિક્સ કરતા જઈશું. તો એવી જ રીતે આપણે થોડો પલ્પ ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. તો અહીંયા મેં બધો જ પલ્પ ઉમેરી અને એકદમ સારી રીતે ક્રીમ સાથે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવ્યો છે અને ટેસ્ટ એકદમ ડિલિશિયસ. તો હવે આપણે તૈયાર મેંગો ક્રીમને ગ્લાસમાં પોર કરી દઈશું. તમારી પાસે પાઇપિંગ બેગ હોય તો તમે પાઇપિંગ બેગમાં ક્રીમને એડ કરી એનો યુઝ કરી શકો છો. મારી પાસે નથી તો હું ડાયરેક્ટલી સ્પૂનથી જ ગ્લાસમાં એડ કરું છું. ક્રીમ એડ થઈ જાય ઉપરથી, ત્યારબાદ આપણે આ રીતે ટેપ કરીશું જેથી અંદર બિલકુલ હવા ન રહે અને ટીશ્યુ પેપરનો યુઝ કરીને ગ્લાસને આપણે સાઈડમાંથી ક્લીન કરી લઈશું. તો એવી જ રીતે આપણે બીજા ગ્લાસમાં પણ ક્રીમને એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે તૈયાર કરેલો મેંગોનો પલ્પનો ગ્લેઝ બનાવ્યો હતો આપણે એને ઉપરથી આ રીતે સ્પ્રેડ કરી એક લેયર તૈયાર કરશું. તો અહીંયા મેં 2 ગ્લાસમાં લેયર તૈયાર કરી લીધી છે. હવે આપણે આ ડેઝર્ટને ઠંડુ થવા માટે 2 કલાક ફ્રીઝમાં રાખીશું. એકદમ સારી રીતે સેટ થઈ જશે. તો તમે આ રીતે ગ્લેઝનો યુઝ કર્યા વગર પણ સર્વ કરી શકો છો અને ગ્લેઝનો યુઝ પણ કરી શકો છો. તો 2 કલાક મેં ફ્રીઝમાં સેટ થવા માટે રાખી દીધું હતું. આપણું ડેઝર્ટ એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે. તમે આ રીતે પણ સર્વ કરી શકો છો. હું ફરીથી ઉપર 1 ટેબલ સ્પૂન જેટલી ક્રીમ આપણે એડ કરીશું અને મેંગોના પીસીસથી ગાર્નિશ કરીશું. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો. બધાને ખૂબ જ પસંદ આવશે. અને સાથે આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.